નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર। તો મિત્રો આજે આપણે મળીએ છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે પરીક્ષાની તારીખ અંગે ઓફિશિયલ જાહેરાત થઈ ચૂકી છે અને એક મોટી ખબર પણ આવી ચૂકી છે આપણી સામે, જેને આપણે ખુશ ખબર પણ કહી શકીએ। આજનો વિડીયો શરૂ કરતાં પહેલાં એકવાર જરૂરથી કહી દઈશ, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ ઉપર પ્રથમવાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેને કારણે આવનાર સમયની કોઈ બી નોટિફિકેશન મિસ ના થઈ જાય। તો આજનો વિડીયો જે છે તમારા માટે જ આવ્યો છે અને ખુશ ખબર લઈને આવ્યો છે, તો ખાસ વિડીયો છે જોજો, તમારા મિત્રોને પણ મોકલજો, જેને કારણે એવો લોકો પણ ખુશ થઈ જાય અને એમની પરીક્ષા જે તૈયારી કરી રહ્યા છે એમની માટે બહુ સારા એવા સમાચાર છે। તો વધુ સમય ન લેતા આજનો આપણો જે કન્ટેન્ટ છે તેના તરફ જાય તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, સૌથી પહેલાં તમને તારીખ જણાવી દઈશ 9/6/2021, એટલે કે આજનું જ છે, ગાંધીનગર, સચિવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ। હવે વાત કરી લઈ કે ભાઈ અગત્યની જાહેરાત શું આવે છે। ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિક્ષક વર્ગ 3 સંવર્ગ માટે તારીખ 23/7/2019 રોજ જાહેરાત ક્રમાંક 184/2019 પ્રસિદ્ધ કરી ઓનલાઈન અરજી પત્રકો મેળવવા આવેલા હતા। ઉક્ત અરજીપત્રકોની પ્રાથમિક ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં વર્ણવ્યા મુજબની પ્રથમ તબક્કાની MCQ OMR પદ્ધતિની સ્પર્ધાત્મક લેખિત કસોટી તારીખ 2/5/21 રોજ યોજવાનું નક્કી કરવામાં આવેલું હતું, જે COVID-19ની મહામારીના કારણે મોકૂફ રાખવામાં આવેલી હતી, જે આગામી જુલાઈ 2021 માસ દરમિયાન ગાંધીનગર અથવા અમદાવાદ ખાતેના જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પર યોજવાનો મંડળ દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે, જેની નીચે મુજબ વિગતો દર્શાવેલી છે। તો જાહેરાત જે સંવર્ગનું નામ છે હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી અને અધિક્ષક, જે જાહેરાત છે 184 પરીક્ષાની તારીખ 9/7/2021, સમય છે 11 થી 13 કલાક સુધી, ગાંધીનગર, અમદાવાદ પરીક્ષા કેન્દ્રો ખાતે। સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ પરીક્ષાની તારીખના 10 દિવસ પહેલાં મંડળની વેબસાઇટ ઉપર જે છે એ મૂકી દેવામાં આવશે। તમે જોઈ શકો છો આ વેબસાઇટ ઉપર, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ જરૂરથી લેવાની છે અને મંડળની સાઇટ છે ને રેગ્યુલર જોતી રહેવાની છે। સો ખાસ અપડેટ આવેલી છે તમારા માટે, ખૂબ સારી બાબત છે। ઘણા સમય બાદ જે છે એક પછી એક જે છે જાહેરાત આવી રહી છે અને જે છે તમારી માટે ખૂબ મોટા સમાચાર કહેવાય કે ભાઈ પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે। સો આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ નવા વિડીયોમાં। જય હિન્દ, જય ભારત, વંદે માતરમ।